બે અદ્ભુત સામગ્રીઓથી આજે આપણે એવી વેરાયટી બનાવશું કે જે લોકો ખાશે તે બધા જ આંગળા ચાટતા રહી જશે અને વારંવાર આ જ વસ્તુ બનાવવા માટે તમને સજેશન આપશે અને તમારા વખાણ કરતા નહીં થાકે તો વેરાયટી શરૂ કરીએ. તો જેમના માટે પેલું શ્રેષ્ઠ કહી શકીએ અને અદ્ભુત શક્તિશાળી કહી શકીએ તેવી સામગ્રી છે ગુંદા. ગુંદા જનરલી સમર સિઝનમાં અવેલેબલ હોય છે અને ભરપૂર શક્તિશાળી હોય છે. 100 ઘોડાની શક્તિ આ ગુંદાની અંદર રહેલી છે. પરંતુ ઘણીવાર ગુંદાનો સંભારો ખાઈને લોકો કંટાળતા હોય છે અને ગુંદાનું અથાણું પણ ઘણા લોકોને તેલ વધારે મસાલા વધારે હોવાના કારણે એવોઇડ કરતા હોય છે. તો આજની વેરાયટી તમને ખૂબ જ ઉપયોગી બનશે અને ખાસ ગુંદાના ગુણધર્મો પણ તમને મળશે. તો આપણે અહીંયા જે ગુંદા લીધા છે તે ગુંદામાંથી અંદરનો ઠળિયો બહાર કાઢવા માટે વચ્ચેથી આપણે કટ લગાવશું અને આ રીતે ઠળિયો કાઢશું. 2 ભાગ થઈ જાય તો ટેન્શન ના લેતા, પણ પહેલાં પ્રાયોરિટી રાખવાની કે 2 ભાગ ના થાય. આ રીતે આપણે વચ્ચેથી ઠળિયો જ કાઢીએ. તો આ રીતે મેં 250 ગ્રામ જેટલા ગુંદામાંથી બધા જ ઠળિયા કાઢી લીધા છે અને હવે થોડું લગભગ 2 ચપટી જેટલું નમક આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને લગભગ અડધી નાની ચમચી જેટલી હળદર છાંટી દઈશું. હળદર અને મીઠું છાંટવાથી આપણા ગુંદા કાળા પણ નહીં પડે અને અંદર થોડી ઘણી ચીકાશ હોય તો પણ એ નીકળી જશે. તો આ રીતે મિક્સ કરી સાઈડ ઉપર રાખી દઈશું. અને હવે આપણે અહીંયા બીજું હેલ્ધી ઇન્ગ્રેડિયન્ટ્સ લેવાના છીએ અને તે છે કાચી કેરી. કાચી કેરી પણ અદ્ભુત શક્તિશાળી હોય છે, વિટામિન સીનો ખજાનો હોય છે. તો મેં 1 નંગ લીધી છે અને તેના પણ મેં ગોઠલી કાઢી અને છાલ સાથે જ આ રીતે નાના ટુકડામાં સમારી લીધી છે. અને હવે આપણે એક ગ્રેવી તૈયાર કરવા માટે લગભગ 1/4 કપ જેટલા કાચા મગફળીના દાણા ઉમેરશું મિક્સર જારમાં. સાથે ગરમીની સિઝન હોવાથી લૂ ન લાગે તે માટે 2 નંગ જેટલી ડુંગળીના પણ મેં થોડા નાના ટુકડા કરીને લીધા છે. જો કે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે આપણે અહીંયા લગભગ 3 થી 3.5 ચમચી જેટલું ફોલેલું લસણની કળીનો ઉપયોગ કરશું. લસણ પણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જે ઉમેરશું તેનો ઉપયોગ કરીને પણ આ સબ્જી બનશે. લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 2 ઇંચ જેટલા આદુના પણ નાના ટુકડા કરીને લીધા છે. સાથે આપણે તીખાશ માટે લગભગ 2 નંગ જેટલા મરચાંના પણ ટુકડા ઉમેરી દઈશું અને પછી સરસ મજાની પેસ્ટ તૈયાર કરી લેશું. તો આ રીતે તમે વેરાયટી તૈયાર કરજો, બધા જને બહુ પસંદ આવશે અને તેના ગુણધર્મો પણ તમને મળશે. બધા જ આંગળા ચાટતા રહી જશે તેવી આજની વેરાયટી તૈયાર થશે અને વારંવાર તમે બનાવશો તે પણ મને ખાતરી છે. હવે આ રીતે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આપણી આ પેસ્ટને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. તડકો લગાવવા માટે 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. એકદમ ઓછા તેલમાં અને એકદમ સરસ મજાની વેરાયટી તૈયાર થશે. અને તેલ ગરમ થઈ જાય તો 1 થી અડધી નાની ચમચી જેટલી રાઈ, 1 થી અડધી નાની ચમચી જેટલું જીરું આપણે ઉમેરી દઈશું. બહુ વધારે તેલ પહેલાં ગરમ નહીં કરીએ, થોડું લાઇટ વેટ ગરમ તેલ કરવાનું છે. બહુ વધારે તેલ ગરમ થઈ જશે તો જે સ્વાદ આવવો જોઈએ તે સ્વાદ નહીં આવે. અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરશું અને થોડીવાર આ બધી જ વસ્તુઓને સાતળીશું અને ગેસની ફ્લેમ હવે ધીમી કરી દઈશું. એ સતળાઈ જાય પછી આપણે જે 1 કેરીના જે ટુકડા લીધા છે ને તે ઉમેરી દેવાના છે અને પછી તેને થોડીવાર માટે ચલાવી લેશું તો એ સરસ મજાનું સોતે થઈ જશે. માત્ર આપણે ટુકડાને નરમ કરવાના છે. તો લગભગ આ રીતે 1-2 મિનિટ માટે આપણે કૂક કરશું ને તો એ નરમ થઈ જશે. કેમ કે નાના ટુકડા કરેલા છે તો નરમ થવામાં સમય બિલકુલ નહીં લાગે. તો ઢાંકીને 2 મિનિટ જેવો સમય આપી દઈશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે કેરીના ટુકડાનો કલર બદલી ગયો છે. મતલબ કેરીના ટુકડા સોફ્ટ થઈ જ ગયા હશે. તેમ છતાં એકવાર ચેક કરી લેવું. 80 to 90% જેવા ટુકડા સોફ્ટ થાય ત્યારે આપણે પછી આમાં જે બનાવેલી આપણી પેસ્ટ છે ને તે ઉમેરી દેવાની છે. અને આ પેસ્ટ ઉમેર્યા બાદ આપણે એકદમ ધીમાથી મીડિયમ ગેસની ફ્લેમ પર ચલાવી અને બધું મિક્સ કરવાનું છે અને આગળની પ્રોસેસ પણ ધીમા ગેસથી મીડિયમ ગેસ પર જ કરવાની છે. હવે ટેસ્ટ પ્રમાણે અથવા અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું. અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું.
કલર માટે 2 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. તમે જે ખાતા હોય તે અથવા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકાય. 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું અને પછી બધી જ વસ્તુઓ બરાબર મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. હવે તો મિક્સ થઈ ગયા બાદ ઢાંકીને 2 મિનિટ માટે ધીમા ગેસની ફ્લેમ પર કૂક કરશું તો બધા જ મસાલા બરાબર કૂક થઈ જશે. બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે મસાલાની અને પેસ્ટની ઉપર જેટલું પણ તેલ છે તે ઉપર દેખાવા લાગ્યું છે. મતલબ આપણી પેસ્ટ છે તે બરાબર કૂક થઈ ગઈ છે અને મસાલા સાથે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે થોડી ગ્રેવી પાતળી તૈયાર કરવા માટે અડધા કપ જેટલું હુંફાળું ગરમ પાણી ઉમેરશું. કોઈ પણ સબ્જીમાં હુંફાળું ગરમ પાણી ઉમેરશો તો સબ્જીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને હવે અહીંયા ખટાશને મેન્ટેન કરવા માટે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. તમે અહીંયા ગોળનો ઉપયોગ કરી શકો છો. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું. ઘરમાં હોય તો 1 મોટી ચમચી જેટલી કસૂરી મેથી જરૂર ઉમેરજો. સ્વાદ પણ આપશે અને હેલ્થ પણ સારી બનાવશે. હવે મિક્સ કરી ઢાંકી અને 2 મિનિટ માટે કૂક કરશું. બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગ્રેવી ઉપર તેલ દેખાવા લાગ્યું છે. મતલબ આપણી ગ્રેવી પરફેક્ટ કૂક થઈ ગઈ છે. તો એકવાર ચલાવી લેશું અને ચલાવ્યા બાદ આપણા જે ગુંદા તૈયાર કર્યા છે ને હળદર મીઠાવાળા તે ઉમેરી દઈશું. હવે તમે કમાલ જોજો, આ ગુંદાની અંદર મસાલો ભરવાની ઝંઝટ આપણે બિલકુલ નથી કરી. તેમ છતાં આ બધી જ ગ્રેવી છે તે થોડીવાર આ રીતે ગુંદામાં મિક્સ થશે અને આ રીતે બધી જ વસ્તુ કૂક થશે તો અંદર સુધી મસાલો જતો રહેશે. તો હવે ફરીથી ઢાંકી અને 2 મિનિટ કૂક થવા દેશું. બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે ફરીથી ઉપર તેલ દેખાવા લાગ્યું છે. તો અંદર સુધી તમને ગુંદામાં મસાલો ભરાઈ ગયેલો પણ દેખાતો હશે અને એકદમ લચકદાર અને ટેસ્ટી વેરાયટી તૈયાર થઈ તેવું લાગશે. તો હવે તમે સમજી ગયા હશો કે આ છે ગુંદા અને કેરીનું ગ્રેવીવાળું ભર્યા વગરનું ભરેલું શાક. આ રેસીપી તમે ટ્રાય જરૂર કરજો. ખૂબ જ હેલ્ધી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. એન્ડ ટ્રાય કરો તો મને ફીડબેક પણ જરૂર આપજો કે ટેસ્ટ કેવો લાગ્યો. તો આ સબ્જીને તમે એની ટાઈમ સમર સિઝનમાં એન્જોય કરો, હેલ્થ સારી બનાવો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. બીજા લોકોને હેલ્પફુલ થાય તેવું લાગે તો શેર કરજો. બહુ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.